હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 19મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા એક ક્વેશ્ચન તમને પૂછીશ લાસ્ટ વિડીયોમાંથી, તેનો જવાબ આપ સૌએ આપવાનો છે કોમેન્ટ બોક્સમાં. તો ક્વેશ્ચન એવો છે કે હાલમાં જ કયા દેશમાંથી 12 ચિત્તાઓ છે એને ભારતમાં લાવવામાં આવેલા છે. ઓકે, તો ક્વેશ્ચન તમારી સામે છે, ઓપ્શન પણ તમારી સામે છે, તમારે આન્સર આપવાનો છે કોમેન્ટમાં. દર વખતે હું કહું છું એ પ્રમાણે આ એક તમારી રિટન ટેસ્ટ સમજવાની, અને જેટલું પણ યાદ હોય લાસ્ટ આ ટોપિકમાંથી, બરાબર, તમારે જેટલું પણ યાદ આવતું હોય આ તમારે કોમેન્ટ બોક્સમાં વિડીયોને પોઝ કરીને લખવાનું શરૂ કરી દેવાનું છે. તો અહીંયા વિડીયોને પોઝ કરી દો અને તમારો આન્સર લખવાની શરૂઆત કરી દો. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા દેશના શોધકર્તા દ્વારા એક બ્લેક ગેલેક્સી અથવા તો અદ્રશ્ય ગેલેક્સી છે એની શોધ કરવામાં આવી? તો આ ઇટલીના શોધકર્તાઓએ આ એક ગેલેક્સી શોધી છે, બરાબર. તો ઓપ્શન બી આપણો આન્સર છે. નામ છે એનું બ્લેક ગેલેક્સી અથવા તો અદ્રશ્ય ગેલેક્સી એવું કહી શકીએ આપણે ગુજરાતીમાં. શું કામ આને આવું નામ આપ્યું છે? તો આના કિરણો છે પૃથ્વી સુધી પહોંચતા નથી, એટલે આમ બ્લેક કલરનું દેખાય, તો એટલા માટે થઈને આને બ્લેક ગેલેક્સી નામ આપ્યું છે, બરાબર, અથવા તો અદ્રશ્ય ગેલેક્સી કહ્યું છે. ઇટલીના વૈજ્ઞાનિકોએ શોધ્યું છે. શેની મદદથી શોધ્યું છે? તો એક ટેલિસ્કોપ છે જેનું નામ છે અલ્મા. અલ્માનું પૂરું નામ પણ તમને પૂછી શકે, તો એટાકમાં લાર્જ મિલિમટ્રે એરે આ એનું પૂરું નામ છે, અને એની મદદથી એમણે આ ગેલેક્સી શોધી છે. એના પછીનો ક્વેશ્ચન છે, છત્રપતિ શિવાજી મહારાજ એમની જન્મ જયંતિની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? આજે 19 ફેબ્રુઆરી છે, આજે છત્રપતિ શિવાજીની જન્મ જયંતિ છે, તો ઓપ્શન સી આપણો આન્સર છે. હાલમાં જ 19મી ફેબ્રુઆરી છત્રપતિ શિવાજીની જન્મ જયંતિની ઉજવણી થઈ છે. 19મી ફેબ્રુઆરી 1630 એમનો જન્મ થયેલો શિવનેરી કિલ્લાની અંદર. તો પ્રશ્ન પૂછે શિવાજીનો જન્મ ક્યાં થયો હતો, તો કે શિવનેરી કિલ્લાની અંદર. ક્યારે થયો હતો? તો કે 16 ફેબ્રુઆરી 19 ફેબ્રુઆરી 1630માં. ક્લિયર? 2023ના રોજ એમની 393મી જન્મ જયંતિ છે. માતાનું નામ જીજાબાઈ છે, પિતાનું નામ શાહાજી હતું. તો પ્રશ્ન પરીક્ષામાં આપણને ઇતિહાસના સંદર્ભમાં પણ પૂછે, કેમ કે ગુજરાતની અંદર એમણે 2 વખત સુરતને લૂંટ્યું હતું, 1614માં અને 1670માં. આ 2 વર્ષે એમણે સુરત લૂંટ્યું હતું ગુજરાતની અંદર. અને ક્વેશ્ચન એમના વિશે ઘણીવાર એવા પણ પૂછે છે કે ભાઈ એમની માતાનું નામ શું હતું, તો કે જીજાબાઈ. પિતાનું નામ શું હતું, તો કે શાહાજી. શાહજી આપે ઓપ્શનમાં, સંભાજી પણ આપે, આવા બધા ઓપ્શન આપી શકે. મરાઠા સામ્રાજ્ય છે એના સ્થાપક પણ ગણવામાં આવે છે શિવાજી મહારાજને, બરાબર. અને હમણાં જ એક મુંબઈનો એરપોર્ટ છે એનું નામ પડી ગયું છે છત્રપતિ શિવાજી મહારાજના નામ ઉપરથી, છત્રપતિ શિવાજી મહારાજ ઇન્ટરનેશનલ એરપોર્ટ, બરાબર. તો આ પણ એક યાદ રાખવા જેવો પોઈન્ટ છે, એ પણ આપણે યાદ રાખવાનું. એના પછીનો ક્વેશ્ચન છે, સોઇલ હેલ્થ કાર્ડ ડે ની ઉજવણી ક્યારે થઈ હતી? હાલમાં જ આ પણ આજે 19મી ફેબ્રુઆરી ઉજવાયેલો. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ 19મી ફેબ્રુઆરીએ સોઇલ હેલ્થ કાર્ડ દિવસ છે એની ઉજવણી કરવામાં આવેલી છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ 19મી ફેબ્રુઆરી 2015, તો 2015માં એમણે સોઇલ હેલ્થ કાર્ડ સ્કીમ લોન્ચ કરી હતી, અને એના સંદર્ભમાં છે આ દિવસને સોઇલ હેલ્થ કાર્ડ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 2023માં આપણે 8મી વખત સોઇલ હેલ્થ કાર્ડ દિવસ છે ઉજવી રહ્યા છીએ. અને બાકી વાત કરું તો કિસાનોની જમીનની ફળદ્રુપતાની માહિતી મેળવવા માટેની એક યોજના છે સોઇલ હેલ્થ સ્કીમ. પટલામાંથી યાદ રાખવાનું. હાલમાં જ વિશ્વ પેંગોલિન દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? વિશ્વ પેંગોલિન દિવસ છે આ દર વર્ષે ફેબ્રુઆરી મહિનાનો ત્રીજો શનિવાર, ફેબ્રુઆરી મહિનાનો ત્રીજો શનિવાર, બરાબર. તો ત્યારે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વખતે 18મી ફેબ્રુઆરી ગઈકાલે હતો, આપણે આની ઉજવણી 18 ફેબ્રુઆરીએ કરેલી. તો 18 ફેબ્રુઆરીના રોજ છે વિશ્વ પેંગોલિન દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. અહીંયા 19 ભૂલમાં લખાઈ ગયું છે, 18 ફેબ્રુઆરી આવશે આન્સર. તો વિશ્વ પેંગોલિન દિવસની ઉજવણી 18 ફેબ્રુઆરી 2023ના રોજ કરવામાં આવેલી છે. દર વર્ષે ફેબ્રુઆરી મહિનાનો ત્રીજો શનિવાર આવે ત્યારે ઉજવીએ છીએ. સૌથી પહેલી વખત વિશ્વ પેંગોલિન દિવસ છે 2012માં આપણે ઉજવેલો હતો, તે પણ આપણે યાદ રાખવાનું. હાલમાં જ યુઆઈડીઆઈ દ્વારા કયા નામથી એક ચેટબોટ ચેનલ લોન્ચ કરવામાં આવેલો? યુઆઈડીઆઈ એક ચેટબોટ લોન્ચ કર્યો, આનું નામ છે આધાર મિત્ર. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ આ ભારતની યુઆઈડીઆઈ છે, બરાબર, એમણે આ એક ચેટબોટ લોન્ચ કર્યો છે, તો એનું નામ છે
આધાર મિત્ર, બરાબર. આધાર મિત્ર નામથી એક ચેટબોટ છે એને લોન્ચ કર્યો છે. અને બાકી યુઆઈડીઆઈ નું પૂરું નામ પૂછી શકે તમને, તો યુઆઈડીઆઈ નું પૂરું નામ છે યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયા, અને એની સ્થાપના જાન્યુઆરી 2009 માં થઈ હતી. ઇલેક્ટ્રોનિક્સ અને આઈટી મંત્રાલય હેઠળ છે તે કાર્ય કરે છે, બરાબર. તો આટલા પોઈન્ટ યાદ રાખવાના. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા નેશનલ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ ગાઈડલાઈનમાં કેટલાક ફેરફાર કરવામાં આવેલા છે? તો નેશનલ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેશન ગાઈડલાઈન એની અંદર કેટલાક ફેરફાર કર્યા છે. આ કર્યા છે ભારતના સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો આ હિન્દુસ્તાન ટાઈમ્સના આર્ટિકલનો એક સ્ક્રીનશોટ છે, બરાબર. એની અંદરથી જ આ બધી માહિતી લીધેલી છે આપણે. તો નેશનલ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેશન ગાઈડલાઈન એની અંદર કેટલાક ફેરફાર કર્યા છે. કોણે કર્યા છે? ભારતના સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય. એકદમ ટુ ધ પોઈન્ટ, લાઈન ટુ લાઈન તમને સમજાવું છું. માનવોના અંગોનો પ્રત્યારોપણ અધિનિયમ 1994 વાળો, એમાં છે માનવ અવયવોને દૂર કરવા તેમજ એને સંગ્રહ કરવા માટેના કેટલાક નિયમોની જોગવાઈ કરેલી છે આ અધિનિયમની અંદર. માનવ અંગોના પ્રત્યારોપણ અધિનિયમનો એક કાયદો છે, 1994 માં બનેલો છે, બરાબર. તો એની અંદર છે માનવના અંગોને શરીરમાંથી દૂર કરવા તેમજ એનો સ્ટોરેજ કરવા માટેના કેટલાક નિયમોની જોગવાઈ કરેલી છે, બરાબર. બાકી તો ઘણા શું બ્લેકમાં પણ આવું બધું કાર્ય કરવા માંડે, ઘણાને મારીને કિડનીઓ વેચે, એવા બધા પણ કેસ આપણે જોયેલા છે, બરાબર. ન્યૂઝની અંદર ક્યારેક ને ક્યારેક સાંભળેલા છે, બરાબર. તો એવું ના થાય એ માટે એવા લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય એ માટેના આ બધી આની અંદર નિયમો ઘડેલા છે કે સ્ટોરેજ કરવાના નિયમો છે, બરાબર. અને માનવીમાંથી અંગો કાઢવા માટેના પણ નિયમો છે કે આવું હોય તો જ ટેસ્ટિંગ કરીને અંગો, બરાબર. એ બધા નિયમોની જોગવાઈ આની અંદર કરેલી છે. બાકી ગાઈડલાઈનની અંદર છે હાલની અંદર ફેરફાર કરવામાં આવેલા છે. ફેરફાર શું શું કર્યા છે? તો હાલમાં લોકો છે લાંબુ જીવન જીવી રહ્યા છે એવું મંત્રાલયનું માનવું છે. એટલે ઉપલી વય મર્યાદા અગાઉ 65 વર્ષ હતી, બરાબર, એ હાવ દૂર કરી દીધી. એટલે હવે કોઈ ઉપલી વય મર્યાદા જ નથી. તમે માની લો કે 75 વર્ષના હોય, તમને ઈચ્છા થાય કે અંગદાન કરવું છે તો કરી શકો છો, બરાબર. તો આ એક નવો કાયદો આવ્યો છે કે કોઈ પણ હવે એજ લિમિટ નથી, બરાબર. હાલમાં જ મંત્રાલય એક રાષ્ટ્ર એક નીતિના પગલા હેઠળ છે જે નોંધણી કરવા માટે નિવાસીની જરૂરિયાત હતી. રજીસ્ટ્રેશન માટે તમારે પહેલા ડોમિશિયલ સર્ટિફિકેટ આપવું પડતું હતું કે તમે કયા રાજ્યના નિવાસી છો. માની લો કે તમારે ગુજરાતમાં રહ્યો છો અને તમારે ગુજરાતમાં કોઈકને અંગદાન કરવું છે, બરાબર. તો પહેલા તો તમારે ગુજરાતના રહેવાસી છો એવો પુરાવો આપવો પડે, ડોમિશિયલ સર્ટિફિકેટ આપવું પડે એક, બરાબર. તો એ વસ્તુ છે આમાંથી દૂર કરી દીધી છે. બીજું શું કર્યું છે? તો કે રજીસ્ટ્રેશન ફી અમુક કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર પોતાની રીતે લેતી હતી, તો એ રજીસ્ટ્રેશન ફી છે એ પણ દૂર કરી નાખી. તો કેટલાક મેં આમાં 3 મહત્વના ચેન્જ જોયા, બરાબર. એ 3 મહત્વના ચેન્જ છે આ તમારી સામે રાખ્યા. બાકી ભારત છે, બરાબર, વિશ્વની અંદર છે સૌથી વધુ ટ્રાન્સપ્લાન્ટ કરનારા દેશોમાં 3જા સ્થાન ઉપર છે. સૌથી વધુ અંગોને ટ્રાન્સપ્લાન્ટ કરવાનું આવે તો એમાં ભારત વિશ્વના 3જા સ્થાને છે, બરાબર. બાકી વાત કરું તો વિશ્વ અંગદાન દિવસ છે એ 13 ઓગસ્ટે આપણે ઉજવીએ છીએ, અને ભારતની અંદર રાષ્ટ્રીય અંગદાન દિવસ આપણે 27મી નવેમ્બરે ઉજવીએ છીએ. 2 અગત્યના દિવસો અંગદાન વિશે પણ છે, એ પણ યાદ રાખવાનું. ચલો એક પ્રશ્ન તમને પૂછું, વિશ્વ રક્તદાન દિવસ ક્યારે ઉજવીએ છીએ? વર્લ્ડ બ્લડ ડોનર ડે. તો એ પણ તમારે મને કહેવાનું કોમેન્ટમાં. હાલમાં ગૃહ મંત્રાલયે જાહેર કરેલ કસ્ટોડિયલ ડેથના આંકડા પ્રમાણે કયા રાજ્યમાં સૌથી વધારે કસ્ટોડિયલ ડેથ થયેલી? હવે કસ્ટોડિયલ ડેથ એટલે શું, પહેલા તો હું તમને સમજાવું. અહીંયા કસ્ટોડિયલ ડેથ એટલે શું કે વ્યક્તિ જેલમાં હોય, એના ઉપર કેસ ચાલતો હોય, વ્યક્તિ જેલમાં હોય અને જેલમાં એનું મૃત્યુ થઈ જાય. ઘણા કારણોથી થઈ શકે. માની લો કે કોઈ જેલર છે એના ઉપર અત્યાચાર કરે, બહુ માર મારે છે, બરાબર, અને અંતે એટલો બધો માર મારે છે કે ત્યાં એ મરી જાય છે, બરાબર. તો એવા કારણોથી પણ થઈ શકે. જેલની અંદર ખાવાનું ખરાબ હોય એનાથી પણ થઈ શકે, અને કુદરતી પણ થઈ શકે. ઓકે, તો એવી રીતે કસ્ટોડિયલ ડેથ એટલે કે જેલની અંદર જ કેદીનું મૃત્યુ થઈ જાય એવા સૌથી વધારે કેસ જોવા મળ્યા આપણા ગુજરાતમાં. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. ગુજરાત ટોચના સ્થાને છે, બરાબર. 80+ ડેથ જોવા મળ્યા જેલની અંદર. ઓકે,
અને આ છેલ્લા 5 વર્ષના આંકડાઓ જાહેર કર્યા છે એની અંદરની વાત છે. તો ગૃહ મંત્રાલય અંતિમ 5 વર્ષના કસ્ટોડિયલ ડેથના આંકડા જાહેર કર્યા છે અને આ આંકડા છે એના અંતર્ગત છે સૌથી વધારે કસ્ટોડિયલ ડેથ છે એ કયા વર્ષમાં થઈ એવું પૂછે તો 2021-22 ના હાલના વર્ષમાં સૌથી વધારે થઈ. સૌથી ઓછી થઈ હતી 2021માં, બરાબર. એ વખતે આપણને ખબર છે લોકડાઉન નો સમયગાળો હતો એટલે ઘણા ફરજ ઉપર પણ હાજર ન થતા હોય, બરાબર. તો બાકી વાત કરું તો 17-18 થી વાત કરું તો એમાં 146 ડેથ નોંધાઈ, પછી 136 થઈ હતી 18-19માં, એના પછી 19-20 ની અંદર 112 થઈ હતી, 20-21માં 100 જેટલી ડેથ નોંધાઈ હતી અને 21-22માં રેકોર્ડ બ્રેક 175 ડેથ નોંધાઈ. હવે એમાંથી સૌથી વધારે કયા રાજ્યમાંથી? તેમાં સૌથી વધારે હતી ગુજરાતમાં. બીજા ક્રમે મહારાષ્ટ્ર હતું, આપણો પાડોશી રાજ્ય. ત્રીજા ક્રમે હતું ઉત્તર પ્રદેશ. બાકી ચોથા ક્રમે તમિલનાડુ, પાંચમા ક્રમે બિહાર છે. તો આ 5 રાજ્યની અંદર છે કસ્ટોડિયલ ડેથ છે સૌથી વધારે છે, બરાબર. આ પણ યાદ રાખવાનું. બાકી કસ્ટોડિયલ ડેથ કોને કહેવાય એ પણ મેં તમને કીધું. ઓકે, અને માની લ્યો કે મેં તમને કીધું કે જેલર છે એ કેદી ઉપર એટલો બધો માર મારે, અત્યાચાર કરે, હિંસા કરે છે, તો એકચ્યુઅલમાં એને કસ્ટોડિયલ હિંસા પણ ગણી શકાય. એ જેલર વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ શકે અને જો એના કારણે કોઈ કેદીનું મૃત્યુ થઈ જાય તો જેલર ઉપર છે, બરાબર, આપણે કાર્યવાહી પણ કરી શકીએ. કેમ કે બંધારણનો અનુચ્છેદ 21 એવું કહે છે કે જીવન જીવવા માટેનો આપણને અધિકાર આપે છે. કાયદા દ્વારા પસાર કરેલા ઠરાવ વગર છે કોઈ પણ વ્યક્તિનું જીવન છીનવી શકાય નહીં. આવો ઉલ્લેખ કેમાં કરેલો છે તો કે બંધારણની કલમ અનુચ્છેદ નંબર 21માં, બરાબર. એટલે જેલર છે, બરાબર, કદાચ એટલો બધો માર મારે અચાનક જ કેદીનું મૃત્યુ થઈ જાય અને આપણી પાસે પૂરતા પુરાવા હોય તો આ બંધારણના એક જ આર્ટિકલ હેઠળ છે તમે એ જેલર વિરુદ્ધ પણ ફરિયાદ કરી શકો છો, બરાબર. અને ઘણી વખત છે આવું આપણે મૂવીમાં ને એમાં બધા જોતા પણ હોઈએ છીએ કે આવા રીતના જેલરો છે, બરાબર, કેદીને કદાચ ગુનેગાર ના હોય અને પરાણે પણ ગુનેગાર બનાવવા માટે થઈને મારવામાં આવતા હોય, એવા પણ કિસ્સાઓ ઘણી વખત થતા હોય છે. તો એ માટે થઈને આ ઘણા કાયદાઓ પણ હોતા હોય છે, બરાબર, બંધારણની અંદર પણ હોય અને આઈપીસીમાં પણ હોય, જેથી કાયદાનો કોઈ દુરુપયોગ, સત્તાનો દુરુપયોગ ના કરે, બરાબર. બાકી અનુચ્છેદ નંબર 22 છે એની પણ વાત કરી લઈએ. એ ચોક્કસ કેસોમાં ધરપકડ અને અટકાયત સામે રક્ષણ આપે છે, બરાબર. તો અનુચ્છેદ નંબર 22 છે જ્યાં સુધી તમારો ગુનો પુરવાર ન થયો હોય ત્યાં સુધી તમારે ધરપકડ અને અટકાયત સામે તમે રક્ષણ મેળવી શકો છો, બરાબર. તો આ પણ એક વસ્તુ છે, એ પણ યાદ રાખવાની. બાકી ક્વિક ન્યૂઝની વાત કરી લઈએ. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ કેન્દ્રીય મંત્રી એસ જયશંકર એમણે કયા દેશમાં સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ કર્યું? તો સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ કર્યું ફિજીમાં. આન્સર આવશે ફિજી. હાલમાં જ નવા વાઇસ ચીફ ઓફ આર્મી કોણ બન્યું? ભારતના નવા વાઇસ ચીફ ઓફ આર્મી બન્યા લેફ્ટનન્ટ જનરલ એમ.વી. સુચિન્દ્ર કુમાર. આન્સર આવશે સુચિન્દ્ર કુમાર. યુટ્યુબના નવા સીઈઓ પણ બની ગયા છે. ભારતીય અમેરિકી વ્યક્તિ છે નીલ મોહન, એ યુટ્યુબના નવા સીઈઓ બન્યા છે. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે કૃષિ ક્ષેત્રમાં સહયોગ માટે એગ્રીમેન્ટ પર હસ્તાક્ષર કરવામાં આવેલા છે? તો ભારત અને ચીલેએ એગ્રીમેન્ટ કર્યા છે. તો આન્સર આવશે ચીલે. 13 ફેબ્રુઆરીના રોજ ઉજવાયેલો ઇન્ટરનેશનલ એપિલેપ્સી દિવસ આની થીમ શું હતી? 13મી ફેબ્રુઆરી ઉજવાયેલો અને આની થીમ છે સ્ટિગ્મા. મગજને લગતો રોગ છે એપિલેપ્સી, તો એના પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે ઉજવાય છે. થીમ છે એની સ્ટિગ્મા. હાલમાં જ કયા સંગઠને તુર્કીને $7.78 બિલિયન દાન આપવાની જાહેરાત કરી છે? વિશ્વ બેંકે જાહેરાત કરી છે અને ચર્ચા એ પણ હતી કે એના છે ત્યારે સીઓ છે ડેવિડ મલ્પસ એ ટૂંક સમયમાં રાજીનામું પણ આપશે. હાલમાં જ થયેલ એક રિપોર્ટ પ્રમાણે રશિયા એનો સૌથી મોટો રક્ષા ખરીદદાર દેશ કયો બન્યો છે? ઇન શોર્ટ, ડિફેન્સ ઇક્વિપમેન્ટ કયો દેશ સૌથી વધારે પરચેસ કરે છે રશિયા પાસેથી? તો આ રિપોર્ટ એવું કહે છે કે ભારત છે રશિયા પાસેથી સૌથી વધારે ડિફેન્સ ઇક્વિપમેન્ટ પરચેસ કરે છે. હાલમાં જ બીમાર લોકો માટેનો વિશ્વ દિવસ અથવા તો વર્લ્ડ ડે ઓફ સિક એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? તો આની ઉજવણી થઈ હતી 11મી ફેબ્રુઆરી. તો આન્સર આવશે 11 ફેબ્રુઆરી, બરાબર, 11 ફેબ્રુઆરી. હાલમાં જ ઇયોન મોર્ગન આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી પોતાની નિવૃત્તિ જાહેર કરે છે. કયા દેશના ખેલાડી છે? તો એ ઇંગ્લેન્ડના ખેલાડી છે. વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન દ્વારા કયા દેશમાં
માર્બર્ગ નામના એક રોગની તપાસ કરવામાં આવી અથવા તો ઓળખાણ કરવામાં આવી. તો આ વિશ્વ આરોગ્ય સંસ્થા WHO એ ઇક્વેટોરિયલ ગિનીની અંદર છે માર્બર્ગ નામનો એક રોગ છે એ શોધી કાઢ્યો છે. એકચ્યુઅલમાં નિપા વાયરસ જેવો જ છે આ, એવું પણ કહેવાય છે. નિપા નહીં, સોરી, મારી મિસ્ટેક છે. ઈબોલા. ઈબોલા કેવા બોલા? ઈબોલા. બરાબર, કોણ બોલા? ઈબોલા. એના પછી હાલમાં જ માલ્ડોવાના નવા પ્રધાનમંત્રી કોણ બન્યું? તો માલ્ડોવાના નવા પ્રધાનમંત્રી બન્યા ડોરિસ રિસેન. ડોરિસ રિસેન બન્યા માલ્ડોવાના નવા પ્રધાનમંત્રી. બાકી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ છે, પ્લે સ્ટોરમાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો, અથવા તો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લિંક આપેલી છે. બધું પેઇડ કન્ટેન્ટ તમે છે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી એક્સેસ કરી શકશો. બરાબર, તો પ્લે સ્ટોરમાં પણ લિંક છે, ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક છે. બરાબર, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.